હેલો દોસ્તો, કેમ છો? આજે આપણે મેજિકલ નંબરમાં વાત કરીશું કોલ્ડ, કફ, ગળામાં સોર થ્રોટ થઈ જતું હોય છે, ગળામાં પેઇન થતું હોય છે, એના વિશે વાત કરીશું. પણ સૌથી પહેલાં મારા વિડીયોને સબસ્ક્રાઈબ કર્યો કે નહીં કર્યો? બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, લાઇક અને શેર પણ ભૂલતા નહીં. લાઇક શેર કરશો તો બીજાને પણ હેલ્પ થશે, બીજા પણ વિડીયો જોશે, અને સબસ્ક્રાઈબ કરવાથી ને બેલ આઇકોન બજાવવાથી તમને નોટિફિકેશન આવશે. તો આજે આપણે વાત કરીશું કોલ્ડ અને કફ, ફીવર, એના વિશે વાત કરીશું. ડૉક્ટરને ત્યાં દવા લેવા તો જવી જ પડતી હોય છે જ્યારે વધી જતું હોય છે. પણ અચાનક લાગે કે ભાઈ આજે કોલ્ડ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે, તમે નંબર લખીને સૂઈ જશો તો થોડી વારમાં તમને રિઝલ્ટ દેખાવાનું સ્ટાર્ટ થશે. અને ડૉક્ટરને ત્યાં લાગે કે હા હવે સારું છે તો તમે નહીં જાઓ તો પણ ચાલશે. અગર ખૂબ વધી જાય તો ડૉક્ટરને ત્યાં જવાનું પણ હું તમને કહીશ. પણ જ્યાં સુધી થોડું ઘણું હોય છે તો આ નંબર લખવાથી સારું થઈ જતું હોય છે. હમણાં બધાને શરદી ખાંસી થતી હોય છે, ડૉક્ટર ત્યાં જતા લોકો ડરતા હોય છે કે કોરોનાની થઈ ગયો હોય. તો આ કોરોનાના ટાઈમમાં આ નંબર તમને ખૂબ જ હેલ્પ થશે. અને થોડી બી શરદી લાગે, ગળામાં દુખે એવું લાગે તો આ નંબર તમે લખી શકો છો. ગ્લાસ પર નંબર લખી દેજો અને પછી એમાં ગરમ પાણીને નમક નાખીને એના કોગળા કરવાથી તમને તરત જ ગળામાં સારું લાગશે. તો એ રીતે પણ તમે બોડી પર તો લખવાના છે, પણ તમે આ રીતે પણ યુઝ કરી શકો છો. તો આજે આપણે પહેલાં નંબર જોઈશું કોલ્ડ, શરદીનો નંબર છે. તો એનો નંબર છે 518991 ફરી રિપીટ કરીશ, 518991. આ નંબર લખવાથી તમને કોલ્ડમાં ઘણું સારું લાગશે. હવે ઘણાને કફ થઈ જતો હોય છે, કફ કોઈને દૂધ પીવાથી કફ થઈ જતો, કોઈ કેળું ખાવાથી પણ કફ થઈ જતો, ઘણાને હંમેશા કફ રહેતો જ હોય છે. તો આ કફનો નંબર લખવાથી તમને કફ ધીરે ધીરે ઓછો થઈ જશે અને થવાનો પણ બંધ. તમે લોંગ ટાઈમ લગી લખશો તો તમને કફ થતો પણ બંધ થઈ જશે. ઘણાને ખૂબ કફની તકલીફ હોય છે. તો આજનો કફનો નંબર છે 23145114. ફરી રિપીટ કરીશ, 23145114. આ નંબર લખવાથી હું પોતે પણ નંબર વાપરું છું. મને ઘણી વખત થઈ જતું હોય છે, મને પણ દૂધની એલર્જી છે, તો દૂધ ઘણી વખત કોઈ વખત દૂધ ઉપવાસ હોય ને એવું કંઈ હોય ને દૂધ લઉં તો મને કફ થઈ જતું હોય છે. તો હું આ નંબર હંમેશા લખેલો જ રાખું છું કે મને એનાથી કફ થવાનું ઓછું થઈ જાય, બંધ થઈ જાય. તો કોલ્ડ ને કફનો નંબર લખવાથી ખૂબ જ સારું રિઝલ્ટ છે. જ્યારે તમે યુઝ કરશો ત્યારે તમને એનું રિઝલ્ટ ખબર પડશે કે ખરેખર નંબર બહુ સારો છે. અને તમે જ્યારે યુઝ કરો અને રિઝલ્ટ મળે તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તો બીજાને પણ આ નંબર યુઝફુલ થાય અને ગમે, સારું થાય. તો મારો આ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં, લાઇક કરવાનું પણ ભૂલતા નહીં, અને આ સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. ઓકે, હવે હમણાં તાવનું પણ બહુ રહી છે, મોસમ બદલાતી હોય છે, ઘડીકમાં તડકો હોય છે, ઘડીકમાં વરસાદ હોય છે, દિવસના ગરમી હોય છે, રાતે ઠંડ જેવું લાગતું હોય છે, તો ફીવર આવી જતો હોય. ફીવર આવે જ્યારે ત્યારે તમે નંબર લખી દેશો તો ધીરે ધીરે ફીવર તમારો ઉતરી જશે. અને ઘણી વખત શરદીને લીધે પણ તાવ આવતો હોય છે. તો આ નંબર તમે અગર આ બચ્ચાઓને તાવ આવતો હોય તો ત્યારે તમે એને બોડી પર નહીં લખતા, પણ એક પેપરમાં લખીને તમે એને પિલોમાં મૂકી દેજો જ્યાં એને સુવડાવ્યું હોય, તો બચ્ચાઓને પણ આ નંબર કામ આવી શકશે. તો ફ્લૂ ફીવરનો નંબર છે 481412. ફરી રિપીટ કરીશ, 481412. આ નંબર બોડી પર પણ લખી શકાય છે, પિલોમાં લખીને મૂકી શકાય છે, પાણીની બોટલ પર લખી શકાય છે, તમારી જે દવાનું બોક્સ હોય એની પર બી તમે અગર દવા લાવ્યા છો તો તમે દવા કોઈ પણ શરદી કે કફ હોય તો 7 દિવસ તો ચાલતું જ હોય છે. તો દવાના બોક્સની ઉપર એક પેપર પર લખીને બોક્સની ઉપર બી તમે ચિપકાવી શકો છો, તો પણ એનું રિઝલ્ટ મળશે. આ નંબર એટલા બધા મેજિકલ છે. હવે ઘણાને શરદી, ખાંસી, કફ થવાથી ગળામાં પેઇન થતું હોય છે, તો ઘણાને ખારાશ જેવું લાગતું હોય છે, તો અને દુખતું પણ હોય છે. તો જ્યારે ગળામાં તમને ખરાશ જેવું લાગે તો એનો નંબર છે 62492674. ફરી રિપીટ કરીશ, 62492674. આ નંબર લખવાથી ગળામાં ખરાશ જેવું લાગતું હશે, સોર થ્રોટ થયું હશે તો એ સારું થઈ જશે. હવે એની સાથે ગળામાં પેઇન પણ રહેતું હોય છે. જ્યારે બહુ કફ થઈ જાય, આપણે કફ ખેંચીને જ્યારે નિકાલતા હોઈએ છીએ
ત્યારે ગળામાં પેઇન થતું હોય છે, સોળાતું હોય છે, તો ગળામાં પેઇન ન થાય એનો નંબર છે 67550748 ફરી કહીશ 67550748 આ નંબર લખવાથી તમને શરદી, ખાંસી, કફ, ગળાનો દુખાવો, ગળામાં ખરાશ અને ફીવર બધું સારું થઈ જશે. તો નંબર લખજો. રિઝલ્ટ મળે તો કમેન્ટ બોક્સમાં મને કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો. થેન્ક યુ.